ચાલો મિત્રો, આજ મારી ચેનલ રિયલ કાઠિયાવાડીમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ કાઠિયાવાડી ભાજી. સૌ પ્રથમ મેં ચૂરણ 300 ગ્રામ કાપીને તેના આવા મીડિયમ સાઇઝ કટકા કરી લીધા છે. ત્યારબાદ રીંગણા બટેટાને અને એક નંગ કોબી, આશરે 700 ગ્રામ જેટલી કોબી છે, તેને આ રીતે આપણે સરસ કટકા કરી લઈશું. એને 2 વખત ધોઈથી ટમેટા બટેટા બધાને સરસ રીતે ધોઈ અને આમાં મેં બટેટા 500 ગ્રામ છે અને રીંગણા પણ 500 ગ્રામ છે અને કોબી 700 ગ્રામ છે અને સુરણ છે 350 ગ્રામ અને 250 ગ્રામ લીલા વટોણા છે. એને આપણે સરસ રીતે ધોઈને સમારીને આપણે એક તપેલું લીધું છે. તેમાં આપણે 2 લીટર પાણી નાખી અને તેમાં આપણે 1 ચમચી મીઠું નાખ્યું છે અને તેને આપણે બાફવા મૂક્યા છે. હવે તેમાં આપણે અડધી ચમચી આપણે હળદર નાખશું અને થોડીક હિંગ નાખશું, જે બહુ સુપર સ્વાદ આવે છે. અને આપણે પછી તેને હિંગ નાખી અને પછી આપણે તેને ઢાંકી દઈશું. આશરે 15 થી 17 મિનિટ આપણે તેને બાફવામાં સમય લાગશે. ત્યારબાદમાં આપણે ટમેટાની એની ગ્રેવી આપણે તૈયાર રાખશું. જોઈ શકો છો 17 મિનિટ પછી આપણે આ બફાઈને એકદમ સરસ મજાનું થઈ ગયું છે. અને આપણે તેને હવે ઉતારી લઈશું અને તેને સરસ રીતે બટેટા અંદરથી ફોલી અને આપણે તેને શેપી લઈશું. અને પાણી આપણે તેને ફગાવવાનું નથી, પાણીનો ભરપૂર આપણે ઉપયોગ ભાજીમાં કરવાનો છે. ભાજીમાં આપણે બીજું કોઈ પણ પ્રકારનું પાણી નથી નાખવાનું. આ ભાજી બાફી છે જેનું પાણી નાખવાનું છે. અને આ રીતે આપણે તેને શેપી લઈશું. કોક બટેટાને આપણે આરવાર ફોલીને ચેપતા જઈશું અને થોડું થોડું પાણી અંદર એડ કરતા જઈશું આપણા સુંદામાં. આપણે સરસ મજાનો આપણે તપેલો ધોઈને ફરીવાર આપણે 400 ગ્રામ શુદ્ધ સિંગ તેલ નાખ્યું છે. તેમાં આપણે 6 ગ્રામ 50 ગ્રામ શેડિયા મરચાં અને 50 ગ્રામ ફોલર મરચાંના આપણે એકદમ ગ્રેવી કરી છે કટરથી, અને તેને આપણે પકાવશું. હવે તેમાં આપણે 70 ગ્રામ સૂકું લસણ છે દેશી. અને મિત્રો, ભાજીમાં સૂકા લસણનો જે ટેસ્ટ આવે છે એ ખૂબ જ જરૂરી અને ટેસ્ટી ભાજી આપણા લસણથી જ થાય છે. માટે અંદર આપણે લસણ જે એડ કર્યું છે, આપણે દેશી લસણ નાખ્યું છે, જે ગુલાબી કળિયું આવે છે તે લસણ છે, ને સરસ રીતે ક્રશ કર્યું છે. અને હવે લીધું છે આપણે આદું, 80 ગ્રામ આદું છે, એને પણ સરસ રીતે ક્રશ કર્યું છે. આદુ મરચાં લસણનો મિત્રો ભાજીમાં સુપર વઘાર કરી અને ભાજી તમે બનાવો તો ભાજીનો ટેસ્ટ જોરદાર આવે છે. અને ખૂબ જ રીતે આ રીતે આપણે એક શેપમાં હલાવશું. ત્યારબાદ 250 ગ્રામ ડુંગળી લીધી છે, આશરે મીડિયમ સાઇઝના 3 ડુંગળી હતી મોટી, અને તેને પણ ક્રશ કર્યું છે. અને તે સરસ રીતે આપણે તેને મિક્સ કરીશું. અને સરસ રીતે આપણે તેને પકવશું. 1 ચમચી આમાં મીઠું નાખીશું.
આ રીતે આપણે છેલ્લે જેને છેડવશું એટલે ડુંગળી પણ પાકી જશે. થોડીક હિંગ જરૂરિયાત મુજબ, કેમ કે આપણે હિંગ બફામાં પણ નાખી હતી એટલે અડધી ચમચી જેટલી હિંગ નાખી છે. અને હિંગ નાખ્યા બાદ આપણે તેને હલાવીને સરસ રીતે મિક્સ કરી દઈશું. કશ્મીરી મરચું છે અને કશ્મીરી મરચાંનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને આપણો ભાજીનો કલર પણ એકદમ રેડ આવશે અને ખૂબ જ ટેસ્ટી ભાજી આપણે આ મરચું બનાવશે. 140 ગ્રામ જેવું કશ્મીરી મરચું તેમાં એડ કર્યું છે. જોઈ શકો છો તમે આપણી ભાજીનો એકદમ કલર પણ એકદમ રેડ આવ્યો છે. અને આપણે તેમાં 300 ગ્રામ ટમેટા લીધા છે, તેની ગ્રેવી આપણે છેલ્લે રાખી હતી. એ હવે આપણે તેની અંદર ભેળવવાની છે. આ ભાજી હું મિત્રો 12 જણા ખાઈએ કે એટલી બનાવી રહ્યો છું કે 10 થી 12 જણા આરામથી ખાઈ શકશે. અને આ ભાજી આપણે જે બજારમાં જે તવા ઉપર બનાવે છે તેવો ટેસ્ટ આમાં આવશે. મેં આમાં 6 ગ્રામ જેટલું પાણી એડ કર્યું હતું કે આપણું મરચું દાજે નહીં અને સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ થઈ જાય. હવે આપણે સરસ રીતે ગ્રેવી પાકી ગઈ છે અને આપણું ગ્રેવી પણ એકદમ જે સૂંદો કરી રાખ્યો હતો એ કમ્પ્લીટ છે. આમાં મેં ચૂરણના 10-12 પીસ એમનેમ રાખ્યા હતા, કેમ કે તમે ભાજી ખાતા હો ચૂરણનો કોક કટકો મોઢામાં ચડે તો ખૂબ જ મજા આવે છે, એટલે 10-12 સ્લાઇસ એમનેમ રાખી હતી મેં. અને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જોઈ શકો છો તમે બજાર જેવો જે કલર આવે છે તે આપણામાં ભાજીમાં આવી ગયો છે. અને આપણે તેને થોડુંક અમથું પાણી પણ એડ કરશું અને પછી તેને ઘડીક ચડવા દઈશું. ખૂબ જ ટેસ્ટી આ ભાજી આપણી કાઠિયાવાડી ભાજી બને છે. અને જે આપણે બાફાનું જે વધેલું પાણી છે તેની અંદર એડ કર્યું છે અને તેનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને આમાં થોડોક અમથો અડધી ચમચીમાંથી ઓછો આપણે જે એવરેસ્ટ પાવભાજી મસાલો અંદર એડ કર્યો છે. જો તમારે બજારમાં મળતી જે પાવભાજી ખાવી હોય ફેમસ હોટલોની, તો તેમાં જે મળતો જે ભાજીનો સ્વાદ છે એ ભાજીનો સ્વાદ તમે ઘર બેઠા માણી શકો છો. આ ભાજી એકવાર બનાવીને જુઓ અને તમે પણ બનાવીને ખાઓ, તમને ખૂબ જ સરસ રીતે તેવો જ ટેસ્ટ આવશે, એમાં કાંઈ પણ ફેર નહીં પડે. અને આપણે થોડુંક આમાં મરચું પણ એડ કર્યું છે, જેમ કે થોડીક સ્પાઈસી ખાતા હોય તેના માટે એ એક અલગથી ચટણી ન બનાવવી પડે એટલે થોડુંક એડ કર્યું છે. તો જો છો આપણા ભાજીમાં બબલ્સ ફૂટવા માંડ્યા છે, એટલે એનો મતલબ એમ છે કે હવે આપણી ભાજી એકદમ તૈયાર થઈ ગઈ છે. 2 ચમચી જેટલું આપણે તેમાં લીંબુ એડ કર્યું છે. ખટાશ મિત્રો તમને લાગે તે લઈ શકો છો. આપણી ભાજી ઉતારી લીધી છે ને. હવે તમને જે બનાવવા જઈ રહ્યો છું એક નવું જ સલાડ છે. આમાં આપણે 2 મરચાંના 4 કટકા કરવાના છે અને તેલ નાખી દીધું છે 50 ml જેટલું. અને તેમાં આપણે છેણા પલાળેલા હતા 12 કલાક. મિત્રો અત્યાર સુધી તમે ભાજી અને સલાડ કાચું બહુ ખાધું હશે, પણ આજે એક નવું દેશી કાઠિયાવાડી સલાડ બનાવવા જઈ રહ્યો છું હું. તે છે આપણા દેશી ચણા. અને દેશી ચણાની આરે થોડોક અમથો મીઠો લીમડો પણ નાખ્યો છે અને 12 કલાક પલાળેલા ચણા છે. તેમાં આપણે ડુંગળી ટમેટા પણ એડ કરીશું. પહેલાં ચણાને થોડાક શેકી લઈશું. હવે તેમાં આપણે ડુંગળી ટમેટા એડ કર્યા છે. આમાં કોઈ પણ વસ્તુ આપણે નાખવાની નથી, ખાલી મરચું, મીઠું અને હળદર અને ધાણા જીરું. મરચું નથી નાખવાનું, સોરી, પણ ધાણા જીરું, જે ચમચું લીંબુ આપણે હળદર નાખી
મીઠું નાખ્યું અને છેલ્લે આપણે ઉતારવાનો થશે ત્યારે આપણે સહેજ ધાણા જીરું નાખ્યું. સરસ રીતે આપણે શેકતું જવાનું છે અને ખૂબ જ ટેસ્ટી એવું આપણે આ સલાડ બનશે. જોઈ શકો છો તમે કચરું આપણું સલાડ તૈયાર થઈ ગયું છે. અને આ સલાડ તમે કોઈ પણ વસ્તુ આરે છોલે ચણાનું શાક હોય તો ખાઈ શકો છો. અને તમે એકવાર આ ભાજીના રે મેં બ્રેડ લીધા છે, પાવઈ પણ છે, પણ બ્રેડમાં ભાજી ખાવાની બહુ મજા આવે છે. અને ખૂબ સરસ રીતે આપણું સલાડ પણ મેં સાઈડમાં નાખ્યું છે અને ભાજી પણ એકદમ સકાશ રીતે તૈયાર છે. અને તમે પણ બનાવો મિત્રો, અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ફરી મળીશું.